હેલો મિત્રો, કેમ છો? હવે આબુ, કાશ્મીર કે સાપુતારા જવાની જરૂર નથી. ગુજરાતના કાશ્મીર ગણાતા જિલ્લા નર્મદામાં આવેલું હિલ સ્ટેશન દેવહાત્રા, જે રાજપીપળાથી માત્ર 15 કિલોમીટર અંતરે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 15 કિલોમીટર અંતરે આવેલું કુદરતી સૌંદર્યથી ભરપૂર, એડવેન્ચરથી ભરપૂર. તો માણો, જાણો અને આનંદ માણો. એકવાર તો અવશ્ય મુલાકાત લો દેવહાત્રા. જય મહાદેવ.